જેવા ભગવાન સમર્થ એવા ને એવા સમર્થ એમના સંતો. એક એક સંત બંધુઓ, નંદ બંધુના એક એક સંત ભગવાન થઈને પૂજા એવા હતા. પણ ભગવાનનું સાનિધ્ય હતું એટલે ભગવાનના સાનિધ્યમાં બધા દાસ થઈને રહ્યા અને આપણને પણ દાસ ભાવ શીખવાડ્યો. સંપ્રદાયમાં મોટા મોટા સંતો, મોટા મોટા ભક્તોએ ભગવાનના સાનિધ્યમાં દાસ થઈને રહ્યા અને આપણને દાસ ભાવ શીખવાડ્યો. સ્વામી બાપા મારા ગુરુદેવ કહે છે, સ્વામિનારાયણ ભગવાન બીજો કોઈ નહીં, એના સર્વોપરીપણામાં બીજી જોડ નહીં. આવા સમર્થ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન અને એમના સંતો છે. આ ગાદીગ્રંથમાં એક પ્રસંગ આવે છે. શ્રીજી મહારાજ એક દિવસ ગરડામાં સંતોની ભક્તોની સભા કરીને બિરાજમાન હતા અને મહારાજને બધાને જણાવવું હતું કે અમારા સંતો કેવા સમર્થ છે. એટલે મહારાજે 4 સદગુરુઓને કહ્યું, મુક્તાન સ્વામી, બ્રહ્માંડ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને ગોપાલ સ્વામી, તમે 4 સદગુરુ, તમારામાં એવું અલૌકિક સામર્થ્ય હોય, અજોડ એવો ગુણ હોય, એ આ સભાને કહો. કે એમ કહી મહારાજે પ્રથમ મુક્તાન સ્વામીને કહ્યું, સ્વામી પહેલાં તમે કહો. અને મુક્તાન સ્વામી દાસભાવના અંગવાળા. મહારાજે કહ્યું, તત્કાળ ઊભા થયા સ્વામી, 2 હાથ જોડી ભગવાનના ચરણોમાં નમસ્કાર કર્યો. પછી મુક્તાન સ્વામી બોલ્યા, મહારાજ આપની કૃપાએ મારામાં એવો ચમત્કારી ગુણ છે કે ગમે તેવો કારમીટ પથ્થર જેવો જીવ હોય. શું? કારમીટ પથ્થર જેવો. મચ્છુ નદીના પાણા હોય ને, આખી જિંદગી પાણીમાં વર્ષોથી પડ્યા હોય, પણ 12 કણા ટચકો મારો તો અગ્નિ ઝરે, દેવતા ઝરે એમાંથી. આવો કારમીટ પથ્થર જેવો જીવ હોય, પણ મારા મુક્તિ તમારી વાત સાંભળે ને તો એનું એ હૃદય પણ પીગળી જાય. ગમે તેવો જીવ ના હોય, મારી વાત સાંભળે તો એ ભગવાનના માર્ગમાં વળી જાય. કે મુક્તાન આવો ગુણ હતો. અને આ વડતાલ જોબન મુક્તાન સ્વામીનો ઉપદેશ સત્સંગ સાંભળી, જેના હાથમાં તલવાર, એના હાથમાં માળા આવી ગઈ, જેનું નામ સાંભળી રડતું છોકરું છાનું થઈ જાય. મુક્તાન સ્વામીના યોગમાં જે કોઈ જીવ આવે ને, આવું સામર્થ્ય સ્વામી કે ભગવાન આપની કૃપા એ મારામાં છે. મહારાજ કે સ્વામી ખરેખર તમારામાં એ ગુણ છે. કે અને બંધુઓ મુક્તાનના ઘણા પ્રસંગો છે, ઘણા એ ઠરાવ કર્યા હોય, હવે કંટાળ્યા છીએ, આમ અફીણ પીને મરી જઈએ, ઝેર પીને મરી જઈએ, કુએ ટાંપો ખાઈને મરી જઈએ, પણ સ્વામીના યોગમાં આવ્યા, એના એક ગાંઠ છૂટી ગઈ બધાની અને ભગવાનના માર્ગે વળી ગયા. આવા કેટલાય સંપ્રદાયમાં દૃષ્ટાંતો છે. આવા એ મુક્તાન સ્વામી, આ એમનો ગુણ કાળમીટ પથ્થર જેવા હૃદયવાળા જીવને પણ ભગવાન સન્મુખ કરી દે. બ્રહ્માંડ સ્વામી નજર કહે, સ્વામી તમે કહો. કે બ્રહ્માંડ સ્વામી ઊભા થયા, 2 હાથ જોડી ભગવાનના ચરણમાં નમસ્કાર કર્યો. મહારાજ આપની કૃપાએ, શું કહે છે? આપની કૃપાએ, આપની કૃપાએ મારામાં એવો ચમત્કારી ગુણ છે કે મહારાજ હું આપના ધર્મ જ્ઞાન વૈરાગ્ય મહિમાના કીર્તનો કરું ને, મારે ક્યારે શબ્દ ન શોધવા પડે. અને મારે કાવ્ય કરવા માટે એકાંતમાં બેસીને કાવ્ય કરવાના નહીં હો, હું બોલું એ કાવ્ય નીકળે. કે
અને મારા કાવ્યમાં કોઈ પણ કવિ એ ખોટ ન કાઢી શકે કે આવા હું કાવ્ય જેમ ગંગાનો પ્રવાહ બંધુઓ અખંડ વહે ને એમ મારી વાણીમાં સીધા કીર્તનો નીકળતા આવે, કાવ્ય નીકળતા આવે અને એમાં એક પણ છંદ કોઈ પણ પ્રકારનો દોષ ના આવે. નહીં તો બંધુઓ મારે સંસ્કૃતમાં કહેવું છે, સાહિત્યમાં, કાવ્યમાં, છંદમાં બહુ સારા સારા છંદ થતા હોય પણ હજારો પ્રકારના દોષ ગણાયા છે મારા સાહિત્યમાં, કાવ્યમાં. કવિ કાલિદાસ જેવાની કૃતિમાં પણ દોષ કાઢનારા કવિઓ દોષ કાઢે. દોષ છે આ કે કાવ્ય સારું છે પણ આટલું એમાં દોષ કરાવાય, કારણ કે હજારો પ્રકારના દોષ છે કાવ્યશાસ્ત્રમાં. સ્વામી કે મહારાજ આપની કૃપાએ હું જે બોલું એ કાવ્ય નીકળે અને મારા કવિતામાં, મારી કવિતામાં કોઈ કવિ એક કાંઈ દોષ ન કાઢી શકે. આવો ગુણ આપની કૃપાએ મારામાં છે. મહારાજ કે સ્વામી મલક મલક મહારાજ હસ્યા. મહારાજ કે સ્વામી તમે ખરું કહો છો, તમારામાં એ ગુણ છે. અને બંધુ બ્રહ્માનંદ સ્વામીમાં એ ગુણ હતો. આપણે જાણીએ છીએ પંચાળામાં રાસ ભગવાને રચ્યો. ભગવાને સંકલ્પ કર્યો મનોમન ભગવાને કે આજે મારે કળિયુગ ઉત્થાપીને સતયુગ સ્થાપી દેવો છે. એટલી મોટી રાત્રિ કરવી છે. મને ભગવાન કે સ્વામી આજે તમે નવા નવા કાવ્ય બનાવો અને કાવ્ય ઝીલાવો કે. મહારાજ બહુ મજામાં હતા. બધા સંતો પણ ભગવાન મજામાં એટલે સંતો પણ એકદમ આનંદમાં. ભગવાને 7 ફેરા કર્યા. કેટલા? 7 કુંડાળા કર્યા. અને પ્રથમ કુંડાળામાં જેટલા સંતો દરેકની સાથે ભગવાન એટલા રૂપ લઈને રાસ રમે. અને બ્રહ્માનંદ સ્વામી મધ્યમાં રહીને નવા નવા કીર્તન બોલે. બ્રહ્માનંદ સ્વામી બોલે અને બ્રહ્માનંદ સ્વામીનું કોમ્પ્યુટર તાણે પેલું હતું લઈયો રૂળો રખડું, રૂળો રખડું. આ જોબન પગીનો એક સાથીદાર હતો, રૂળો રખડું એનું નામ. પાકો ડાકુ ચોર હતો પહેલાં તો, પણ આખું બધાનું જોબન પગી સત્સંગી થયા ને એના બધી આખી ફોજ બધી કેટલાય સત્સંગી થયા. એમાં એક રૂળો રખડું એ પણ સત્સંગી થયો. મહા મેધાવી હતો. એક વખત બ્રહ્માનંદ સ્વામી બોલે અને એક વખત ઝીલનાર બોલે. 2 વખત સાંભળે એટલે એને યાદ રહી જાય. પછી એને જ્યારે કહો કે આ દિવસે બ્રહ્માનંદ સ્વામી પેલું ફલાણું કીર્તન આખું બોલી જાય. ચોપડો એમનો હતો, એમનું ટાઈપ થઈ જતું બધું. આવો રૂડો રખડું હતો. એટલે બ્રહ્માનંદ સ્વામી નવા કીર્તન બોલે, સંતો ઝીલે, રોળો રખડું બધાને યાદ રહી જાય ને ખપે તને મળે. મહારાજ બહુ લહેરમાં હજુ એક સ્વામી હજુ એક એમ કરતાં કરતાં હજુ એક વંશ મોર કરતાં કરતાં હોતો પછી બની ગયા. કેટલા બધા ચાંદો સ્થિર કરી મૂક્યો. બધા જો ચાંદો હલતો નથી. બ્રહ્માનંદ સાહેબને થયું કે મહારાજ આ બંધ રખાવતા નથી ને આવતીકાલે ફૂલડોળ છે ને રમવાનું છે ને સંતો થાકી જશે તો કાલે કેમ રમાશે. એટલે બ્રહ્માનંદ સાહેબ આ સખા ભાવવાળા ને ભગવાને એટલે નાના સંતને પોગી જાઓ આપણા ઉતારામાં જઈને અને આ સંત કરાવો. એટલે સમજી ગયા સંત મારા વિવેક સ્વામી જેવા. જઈને પેલા ખાખરાના સમય ફાગણ મહિનાનો ફૂલડોળનો સમય ખાખરાના વનના પાંદડા બધા ભેગા કરીને આમ ઉપણવા લાગ્યા. ફળ પડે ચોર ચોર, હા ચોર આવ્યા. બધા દોડ્યા એ બાજુ અને રંગમાં ભંગ થયો. મહારાજ સમજી ગયા બ્રહ્માનંદ સ્વામીનું કામ. મહારાજ કે સ્વામી તમે રંગમાં ભંગ કર્યો કે શું મહારાજ? તો આજે અમારે સંકલ્પ હતો કે કળિયુગ ઉત્થાપને સતયુગ સ્થાપી દેવો છે કે
અડધો કળિયુગ ગયો અને અડધો રહ્યો કે બંધુઓ, શાસ્ત્ર પ્રમાણે કળિયુગની આવરદા 4,32,000 વર્ષની કહી છે. કળિયુગની આવરદા 4,32,000 વર્ષની. કળિયુગનું આગમન થયું, શ્રી કૃષ્ણ અંતર્ધ્યાન થયા તે સમયે કળિયુગનું આગમન થયું. આજે શ્રી કૃષ્ણચંદ્રને અંતર્ધાન થયે 5,000 વર્ષ થયા. એટલે કળિયુગનું આગમન, કળિયુગનો જન્મ 5,000 વર્ષ થયા. 4,32,000 ની આવરદા, એમાંથી 5,000 જાય તો કેટલું કહેવાય? હોય 1 બરાબર 1 વર્ષનું બાળક કહેવાય ને. આપણી ગણતરી પ્રમાણે, આજના યુગ પ્રમાણે 100 વર્ષની આવરદા ગણો તો 5 વર્ષ પસાર થયા. પેલા 4,32,000 માંથી 5 લાખ પસાર થયા તો હોય 1 પ્રમાણે લગભગ બેસે. આટલો નાનો જ કળિયુગ છે હજુ. કોળિયામાં હોતો છે આ શાસ્ત્ર નિયમ પ્રમાણે. પણ આજે કળિયુગ કેવા કેવા કામ કરે છે. એ અડધું એની આવરદા કાપીને ભર યુવાનીમાં આવી ગયેલો છે. શું છે? કળિયુગ અત્યારે શાસ્ત્ર પ્રમાણે તો 5 વર્ષનો જ છે, નાનો બાળક ઘોડિયામાં હૂતેલું. પણ આ અડધો કળિયુગ કાઢી મૂકીને અડધો રહે ને જુવાનીમાં આવી ગયો, નીકળતો આજે. એટલે આવા કામ કરે છે. મહારાજ સ્વામી કે મહારાજ અગુથી કહેવું હતું ને, મહારાજ કે અગુથી ન કહેવાય કે બધું કે થતું એમ થાય કે. આવા સમર્થ સ્વામી હતા. કોઈ વ્યક્તિ આવ્યો કે સ્વામી મારે કવિની સભામાં જવું છે અને એવું મને કાવ્ય કવિતા બનાવી આપો કે જેમાં હોષ્ટ અક્ષર ના આવે. હોષ્ટ અક્ષર પ ફ બ ભ મ, એમાં હોઠ બીડાય તો જ બોલાય. પ ફ બ ભ મ. આ નહીં બીડાવા દેવાનો હોઠ અને કવિતા બનાવવાની. લો, એ કવિતા બોલાય કેમ બોલાય? 2 હોઠ વચ્ચે 100 ઊભી રાખવાની. 2 હોઠ વચ્ચે 100 ઊભી રાખવાની ને કવિતા બોલવાની. આવી મને કાવ્ય બનાવી આપો. બ્રહ્માંડ સ્વામી એવા છંદ રચી આપેલો જેમાં પ ફ બ ભ મ હોષ્ટ અક્ષર આવે જ નહીં. બનાવો બંધુઓ, કંઈક ને કંઈક આવી જાય. આપણે જે વાણી બોલીએ ને બધા અક્ષરની મિશ્ર જ આવે. આપણે કરીએ કે ના મારે હોષ્ટ અક્ષર આવવા નથી, મહેનત કરવી પડે કેટલીએ. બ્રહ્માંડ સ્વામી આવો શીઘ્ર પાછા તત્કાળ આપી દે. એને એકાંતે બેહવું ન પડે લખવા. આવા શીઘ્ર કવિ બ્રહ્માંડ સ્વામી હતા. મહારાજ ખરેખર પ્રસન્ન થયા. સ્વામી તમારામાં એ ગુણ છે કે. બધા તાળીઓથી બ્રહ્માંડ સ્વામીને વધાવ્યા. હવે મહારાજે નિત્યાનંદ સ્વામી એમ દ્રષ્ટિ કરી, સ્વામી તમે કહો તમારું અલૌકિક ઐશ્વર્ય. નિત્યાનંદ સ્વામી સભામાં ઊભા થયા, 2 હાથ જોડી ભગવાનને નમસ્કાર કર્યા અને નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ આપની કૃપાએ મારામાં એવો ચમત્કારી ગુણ વર્તે છે કે આ ભારત વર્ષ, ભારત દેશ આપણો, એમાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ શંકરાચાર્ય 4 પીઠોની સ્થાપના કરી છે. બંધુઓ, પહેલાં આપણું ભારત શંકરાચાર્યના જન્મ પૂર્વે ભારતમાં એટલો બધો બૌદ્ધ ધર્મ પ્રસરી ગયો હતો. બધા જ બ્રાહ્મણો શિખાસૂત્રનો ત્યાગ કરી બૌદ્ધિષ્ટ થઈ ગયા હતા. આટલું બૌદ્ધ ધર્મએ અહીં સામ્રાજ્ય જમાવ્યું હતું. અને બધું વિચાર કરો, આજે ભારતથી મૂકીને ચાઇના ને થાઈલેન્ડ ને બર્મા ને બૌદ્ધિષ્ટ છે. જાપાન સુધી બધા. બુદ્ધનો જન્મ ક્યાં છે? આપણે નેપાળ, ભારતમાં. તો પ્રચાર પેલો ક્યાં હોય? અહીં જ હોય ને. અહીંથી ધીરે ધીરે પસરતું જાય ને. બુદ્ધનો જન્મસ્થાન નેપાળ, ભારતની બોર્ડર નેપાળમાં છે એટલે ભારતમાં છે. આપણે આટલો પ્રચાર થતા બધે આટલો દુનિયામાં ફેલાયો છે.
આખું ભારત પેલા મૂળ હતું. બધા ભારતમાં બધા જ બ્રાહ્મણો શિખાસૂત્રનો ત્યાગ કરી બૌદ્ધિષ્ટ બની ગયા હતા. શંકરાચાર્ય પ્રગટ થયા આજથી 1200 કે 2000 વર્ષ, બે પ્રકારની માન્યતા છે. એટલે અને શંકરાચાર્યે પ્રગટ થઈને પોતાનો પ્રભાવ, વિદ્વત્તા અને રાજ્ય સહારો બધું લઈને આખા ભારતમાં એવા ઘૂમ્યા અને શાસ્ત્રાર્થ કરીને બધા બૌદ્ધિષ્ટ પરાસ્ત કરીને હિન્દુસ્તાનથી બહાર તગડી મૂક્યા. બધા ભૂદેવોને ફરીથી પાછા શિખા સૂત્રવાળા કર્યા. શિખા ચોટી, સૂત્ર જનોઈ, અને ફરીથી બધાને હિન્દુ ધર્મમાં પ્રવૃત્ત કર્યા શંકરાચાર્યએ. અને પછી બંધો શંકરાચાર્ય આ કર્યા પછી એ બૌદ્ધિસ્ટને ઇન્ડિયા બાદ તગડી મૂક્યા. હવે ફરીથી પાછા ઇન્ડિયામાં ન ઘૂસી આવે એટલે શંકરાચાર્યએ હિન્દુસ્તાનમાં 4 પીઠનું સ્થાપન કર્યું. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. ઉત્તરમાં બદ્રીનાથ જેઠીમધ, દક્ષિણમાં શૃંગેરી, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારિકા. 4 પીઠો સ્થાપીને 4 પીઠો ઉપર પોતા જેવા સમર્થ શિષ્યોના સ્થાપન કર્યા. એના શિષ્યો પણ ગુરુમાં જો દૈવત હોય એવું શિષ્યમાં આવે. બાપ એવા બેટાને વડ એવા ટેટા આપણે કહેવત છે. એમ જેવો ગુરુમાં દૈવત હોય એવું એના ચેલામાં આવે. શંકરાચાર્ય સમર્થ હતા, એમના ચેલાઓ પણ સમર્થ. પગ મૂકે ઉપર સોનાના કમળ ખીલે આવા સમર્થ એના શિષ્યો હતા. એને 4 પીઠ ઉપર સ્થાપન કર્યા. અને આખા ભારતમાં હિન્દુત્વનું, સનાતનનું સ્થાપન પુનઃ કર્યું. મારું કેવું હવે આવે છે, નિત્યાનંદ સ્વામી કહે કે મહારાજ, આ 4 ધામમાંથી કોઈ પણ વિદ્વાન આવે, અર્થાત બંધુઓ ઓલ ધ ઇન્ડિયામાંથી કોઈ પણ વિદ્વાન મારી સમક્ષ શાસ્ત્રાર્થ માટે બેસે તો પણ મહારાજ આપની કૃપાએ 4 ધામમાંથી કહેતા આખા હિન્દુસ્તાનમાંથી કોઈ પણ વિદ્વાન શાસ્ત્રાર્થ કરવા બેસે તો મને શાસ્ત્રાર્થમાં જીતી શકે નહીં. એવો આપની કૃપાએ મારામાં વિદ્વત્તાનો ચમત્કારી ગુણ છે. નિત્યાનંદ સ્વામી બંધુ આવા વિદ્વાન હતા હો. એમનું જીવન ચરિત્ર વાંચીએ. નિત્યાનંદ સ્વામી માથે આ પાઘડી બાંધે ને એક તાકો આખો જોઈએ એટલા સ્થૂળ હતા. એમને બેસવા માટે શિગ્રામમાં એકલા જ, અને એક શિગ્રામ એમના પુસ્તકોનું ગાડું ભરાય. પુસ્તકોનું ગાડું જ્યાં સ્વામી જતા હોય ને એક ગાડું ભેગું હોય. અને સત્સંગનો ઇતિહાસ કહે છે ઘણા શાસ્ત્રાર્થ સત્સંગમાં ત્યારે રચાયા છે. અને એમાં નિત્યાનંદ સ્વામીએ સામે બેસીને તે પ્રકારની તે સભાઓમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો જય ઘોષ કર્યો છે. મુક્તાનંદ સ્વામી વડોદરામાં કર્યો, જામનગરમાં નિત્યાનંદ સ્વામીએ કર્યો. આવા ઘણા શાસ્ત્રાર્થોમાં એમને જય ઘોષ કર્યો છે. હવે નિત્યાનંદ સ્વામી સમર્થ હતા. હોય એમનું નામ સાંભળીને જ ભલભલાતો ઉઠી જાય. કોણ કે સ્વામિનારાયણ નિત્યાનંદ આવે છે, પતિ ગયો શાસ્ત્રાર્થ નહીં કરવો. આયા હોય શાસ્ત્રાર્થ કરવા, પણ નામ સાંભળીને જ અમે પરાસ્ત હાલ્યા જાય. આવા સમર્થ નિત્યાનંદ સ્વામી વિદ્વાન હતા. અને બંધુ આજે સંપ્રદાયનું સાહિત્ય છે. નિત્યાનંદ સ્વામીએ હરિદિગ્વિજય નામનો સંસ્કૃત ગ્રંથ રચ્યો છે. અને એ સંસ્કૃત ગ્રંથ એકદમ તત્વજ્ઞાનનો ગ્રંથ છે. વેદાંતનું તત્વજ્ઞાન બધું એમાં ભર્યું છે સ્વામીએ. અને સ્વામિનારાયણ ભગવાન છે, સર્વોપરી ભગવાન છે એવી વેદાંતની વાતોથી ચર્ચાઓ કરીને આખો ગ્રંથ તૈયાર કર્યો છે. આજે એ ગ્રંથ વાંચે ને વિદ્વાનો માથા ખંજોરે એવો હરિદિગ્વિજય નામનો સંસ્કૃત ગ્રંથ નિત્યાનંદ સ્વામીનો છે. અને શરણ ભગવાનનું એમાં સર્વોપરિતા પ્રતિપાદન કરેલી છે.
નિત્યાનંદ સ્વામી કહે, મહારાજ, ચાર ધામમાંથી કોઈ પણ વિદ્વાન આવીને મારી સાથે શાસ્ત્રાર્થ કરવા બેસે, મને કોઈ જીતી શકે નહીં. આવો ચમત્કારી ગુણ આપની કૃપાએ મારામાં છે. મહારાજ કે, સ્વામી, ખરેખર તમે વિદ્વાન છો. બધાએ હર્ષના તાળી સ્વામીને વધાવ્યા. આવા સમર્થ બંધુ નિત્યાનંદ સ્વામી, એક એક સંત એક એકથી વધે એવા. હવે ગોપાલ સ્વામી દ્રષ્ટિ ભગવાને કરી, યોગીરાજ આપ કહો કે. ગોપાલ સ્વામી ઊભા થયા, બે હાથ જોડી ભગવાનના ચરણમાં નમસ્કાર કર્યા અને સ્વામી શું કહે છે સાંભળવા બધા સંતો ભક્તો તત્પર થઈ ગયા કે આ યોગીરાજ કયો ગુણ કહે છે, યોગીરાજ કયો ગુણ કહે છે. કારણ કે બંધુ, યોગીરાજમાં જેટલા શરણ ભગવાનના ઐશ્વર્ય ચમત્કાર પરચા છે સંપ્રદાયમાં, એટલા ને એટલા ઐશ્વર્ય ચમત્કારના પરચા ગોપાલ સ્વામીના છે. સ્વામિનારાયણ ભગવાનના અસાધારણ તે લક્ષણો શાસ્ત્રમાં ગોપાલ સ્વામી પોતે કહ્યા છે. એ તે લક્ષણો છે, એમાંથી 12 લક્ષણો ભગવાને જે ચમત્કાર બતાવ્યો, જે સમાધિઓ કરાવી, જે કંઈ કર્યું અને જે કંઈ લક્ષણ સર્વોપરિતાને સૂચક ચિહ્નો છે, બધા જેવા ભગવાને બતાવ્યા એવા ને એવા ગોપાલ સ્વામીએ આ સંપ્રદાયમાં મૂવાને જીવતા કર્યા છે, મૂંગાને બોલતા કર્યા છે, પંગુને પગ આપી પડ ઉલંઘતા કર્યા છે, નિર્ધનને ધનવાન કર્યા છે, જેટલા મરેલાને જીવતા કર્યા છે. કેટલી કહેલા વસ્તુ, જેટલા ભગવાન સ્વામીને પરચા બતાવ્યા, જેટલો લક્ષણો બતાવ્યા, બધા ગોપાલ સ્વામી બતાવ્યા. એક લક્ષણ ન બતાવ્યું. સ્વામિનારાયણ ભગવાનનું સર્વોપરિતાનું 13મું લક્ષણ છે, જે ભગવાને સમાધિમાં બતાવ્યું હતું. પોતે જીવને સમાધિ કરાવે અને એ ભક્તને શરણ ભગવાન અક્ષરધામમાં દિવ્ય સિંહાસન શરણગાદી પર બિરાજમાન હોય એવું દર્શન આપે અને એ મનુષ્ય જેનું ભજન કરતો હોય એ ઈષ્ટદેવ શરણ ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરે અને એના મુખે એ કહે કે અમે પણ આમનું આપેલું ઐશ્વર્ય બતાવીએ છીએ, ભોગવીએ છીએ, અમે પણ આમનું ભજન કરીએ છીએ, તમે પણ એમનું કરો. આ ભગવાને સમાધિઓમાં બતાવ્યું હતું. અનંત અવતારોને પોતાના તેજમાંથી આમ પ્રગટ કર્યા અને બતાવ્યા બધાને. વ્યાપકાનંદ સ્વામીને એક બાજુ મુક્તોની હરોળ, એક બાજુ 24 અવતારની હરોળ, એકી હાથે પૂજન કરો. સ્વામી મૂંઝાયા, મહારાજ એકી હાથે કેમ? સંકલ્પ કરો કે આમાંનો જે સર્વોપરી ભગવાન તમે માનતા હોય એ સર્વોપરી હોય તો હું આટલા રૂપે થાઉં. વ્યાપકાનંદ સ્વામી એક અવતારના નામ લઈને સંકલ્પ કર્યો, ન થવાયું. વ્યાપકાનંદ સ્વામી રામાનંદ સ્વામીને ભગવાન માનતા હતા. રામાનંદ સ્વામીને ભગવાનની બાજુમાં ભગવાન દર્શન કરાવ્યું. સ્વામીએ સંકલ્પ કર્યો, રામાનંદ સ્વામી સર્વોપરી ભગવાન હોય આટલા રૂપે થવું, ન થવાનું. અટકી પડ્યા. મહારાજ કે શું મહારાજ, તમે સર્વોપરી છો, હું સંકલ્પ કરી જુઓ તમે. અને સ્વામીએ સંકલ્પ કર્યો કે મારી સન્મુખ બેઠા એ સહજાનંદ સ્વામી, જેને પોતાનું સ્વામિનારાયણ નામ સ્વમુખે ઉદ્ઘોષણ કર્યું છે, એ જો સ્વામિનારાયણ સર્વોપરી ભગવાન હોય તો એમના કૃપાએ, એમના પ્રતાપે હું આટલા રૂપે થાઉં. આટલો સંકલ્પ કરતાની સાથે વ્યાપકાનંદ સ્વામી જેટલા અવતારને જેટલા મુક્તો હતા એટલા રૂપે થઈ ગયા. અને દરેકના હસ્તમાં એ જ હાર, એ જ ચંદનની વાટકી અને એ જ આરતી. અને સ્વામીએ મહારાજના ભાલમાં ચંદન ચર્ચે, દરેકના ભાલમાં ચંદન ચર્ચાય. મહારાજના કંઠમાં હાર પહેરાવે, દરેકના કંઠમાં હારનું આરોપણ થાય. સ્વામી મહારાજની આરતી કરે, દરેકની એકી સાથે આરતી. આવું ઐશ્વર્ય,
આ સમય ભગવાને બધા ઐશ્વર્ય બતાવ્યા. અનેક અવતારોને પોતાની મૂર્તિમાંથી, એટલે મૂર્તિ આ વ્યતિરેક સ્વરૂપમાંથી નહીં, અન્વય સ્વરૂપ તેજમાંથી પ્રગટ કર્યા, તેજમાં હમાયા બધાને. આવું જે સર્વોપરી ભગવાનનું તેજ કોઈમાં લીન થયું નથી. શ્રમણ ભગવાનના તેજમાં બધા જ લીન થયા અને બધાને પોતે પ્રગટ કર્યા, લીન કર્યા, પણ શ્રમણ ભગવાન કોઈમાં ક્યારે લીન થયા નથી અને થતા પણ નથી. આ જે સર્વોપરીનું લક્ષણ એક ગોપાલ સાહેબ બતાવ્યું નહીં. બાકી જેટલા શરણ ભગવાને ઐશ્વર્ય પરચા બતાવ્યા છે એટલા ને એટલા ઐશ્વર્ય પરચા ગોપાલ સ્વામી યોગીએ પણ આ સંપ્રદાયમાં બતાવ્યા છે. આવા સમર્થ યોગી હતા. ઊભા થયા, હાથ જોડ્યા, ભગવાનને નમસ્કાર કર્યો. સભા આખી સજ બની ગઈ. શું કહે છે યોગી? યોગી શું કયું લક્ષણ કહે છે? આમ કાન ધર્યા. સ્વામી ધીરેક લઈને બોલ્યા, મહારાજ, શાસ્ત્રમાં અને લોકમાં કહેવાય છે. શું? શાસ્ત્રમાં પણ કહેવાય છે અને લોકમાં પણ કહેવાય છે કે પરમેશ્વરની મરજી વગર કશું થતું નથી. ખરી વાત બંધુઓ? દરેક શાસ્ત્ર કહે છે પરમેશ્વરની મરજી વગર એક સૂકું પાંદડું પણ ફરકી શકતું. આપણે બધાએ કહીએ છીએ ભગવાનની ઈચ્છા. છેવટે આ શબ્દ દરેકના મુખમાં આવશે. યોગીરાજ કહે, મહારાજ, શાસ્ત્રમાં અને લોકમાં કહેવાય છે પરમેશ્વરની મરજી વગર કશું જ થતું નથી. પણ મહારાજ, હું ધારું ને તો આપની કૃપાએ હું જે સંકલ્પ ધારું તે થાય. કે બધા ભગવાનના ગોપાલ સ્વામીની વાણીને વધાવી. મહારાજ પણ બહુ પસંદ થયા. સ્વામી, ખરેખર તમે એવા છો, અમારું અપર સ્વરૂપ છો. અને બંધુઓ, ગોપાલ સ્વામી એવા સમર્થ હતા. એક વખત ગોપાલ સ્વામી ગઢપુરના મંદિર ઉપર સાંજના સમયે આમ થોડું લટાર મારી રહ્યા હતા અને સે સમયે સંકલ્પ થયો સ્વસ્વભાવે કે પ્રલય કેમ થતો હશે. તમે ઝાડ ને કાંગરા બધા મકાન ડોલવા. મહારાજ કે, સ્વામી સ્વામી, તમારાથી શું અજાણ્યું છે? કે યોગી કહે કે મહારાજ, સંકલ્પ થઈ ગયો. કે ફક્ત સંકલ્પ થઈ ગયો એમાં આ પૃથ્વીનો પ્રલય થવા માંડ્યો. પ્રલય કેમ થતો હશે? આટલો અંદર સ્વાભાવિક સંકલ્પ થયો મનમાં. આપણે કેટલા સંકલ્પ થાય છે? ખાલી સ્વાભાવિક સંકલ્પ થયો, ઘર ને વૃક્ષો પડવા માંડે. મહારાજ કે, સ્વામી સ્વામી, આ શું? મારા સંકલ્પ થઈ ગયો. કે રોકો. કે આવા સમર્થ યોગીરાજ હતા. બંધુઓ, સમાન સંપ્રદાયના એક એક સંતો, બહુ સમર્થ સંતો હતા બધા. આ મોટા મોટાના થોડા નમૂના ગણાયા. સ્વરૂપાનંદ સ્વામી યમપુરીમાં પહોંચ્યા. 3 વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણનું ઉચ્ચારણ કર્યું, મહામંત્રનું. આમાં 2 પ્રતાપ બંધુઓ. સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણ નામનો પ્રતાપ કેવો, અને સ્વામિનારાયણ ભગવાનને આજ્ઞા પાડે, શિરોવંદ્ય કરે અને એના આજ્ઞાથી જે કરે એવા સંત હરિભક્તમાં કેટલું સામર્થ્ય. સ્વામીએ આમ 3 વખત ઉચ્ચારણ કરી આખી યમપુરી ખાલી કરી નાખી. લો, યમના દૂતો ઊભા રહ્યા. હવે શું કરીએ? જાઓ બધા પેલા ભૂમાપુરુષના ધામમાં. બધાને મૂકી દીધા. હવે પેલા કહેવા નવરા પડ્યા, શું કહો? તમે જાઓ અહીંયા. કે આવા સમર્થ સ્વરૂપાનંદ સ્વામી. આ જામનગરના સરોવરના કિનારે તળાવ ઉપર સ્વરૂપાનંદ સ્વામી 150-200 સંતો લઈને બેઠા હતા અને ભગવાનના મહિમાની વાતો કરતા હતા. અને એ સમયે કોઈક એક ભૂદેવ બાજુમાંથી પસાર થયા અને કહેવા લાગ્યા, આ સ્વામિનારાયણ આ બધું નવું નવું કાઢ્યું છે. કે આ કળિયુગમાં ભગવાન હોતા હશે? સ્વામીના કાને શબ્દ સંભળાઈ ગયો. સ્વામી કે, ભૂદેવ ભૂદેવ, અહીંયા આવો, અહીંયા આવો.
શું સંકલ્પ, શું બોલો છો, શું ખોટું કહું છું કે? આ કળિયુગમાં ભગવાન હોતા હશે કે? ભગવાન તો આગળ રામકૃષ્ણ વગેરે થઈ ગયા, એવા ભગવાને અત્યારે ન હોય, અને આગળ સંત થઈ ગયા ને આ સુખ સંકાદિક એવા સંત પણ અત્યારે ન હોય. કળિયુગ છે. સ્વામી કે ભૂદેવ કાન દઈને સાંભળો કે, સ્વરૂપાનંદ સ્વામી કે ભૂદેવ કાન દઈને સાંભળો. તમે જે ભગવાન કીધા ને જે સંત કીધા ને એ બધા આ બેઠા કે કરો દર્શન કે. સ્વામી બાપા મારા ગુરુદેવ કહે છે સ્વામિનારાયણ ભગવાન બીજો કોઈ નહીં, એના સર્વોપરીપણામાં બીજી જોડ નહીં. આવા સમર્થ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન અને એમના સંતો છે.